जो 858, ईडर पोष 1955, ये बे गाथाओ यहाँ टाँकी छे कृपाल देवी। मा मुज्जह मा रज्जह मा दुस्सह इठ निठ अर्थेसु तिरमिच्छ जय चित्तम विचित्त झाण पसिद्धिये पण तीस सोल छप्पण चदु दुग मेघम च जवह जाया परमेठी वाचयाणम अन्नम च गुरुवय सेण। 49-50 गाथाओ यहाँ लखी छे कोई ग्रंथनी। एमु के छे मा मुज्जह मा रज्ज। मा मुज्जह एले कोई प्रत्ये मोह न करो। मा रज्जह एले कोई प्रत्ये राग न करो। मा दुस्सह एले कोई प्रत्ये द्वेष न करो। इठ निठ अर्थेसु एटले इष्ट अनिष्ट पदार्थोमां। इठ निठ अर्थेसु એટલે ઈષ્ટ અનિષ્ટ પદાર્થોમાં હે ભવ્યો કોઈ પ્રત્યે રાગ ન કરો, દ્વેષ ન કરો, મોહ ન કરો। શા માટે? તો કે જો તમે થિરમિચ્છઈ જઈ ચિત્તમ, જો તમે ચિત્તમ એટલે ચિત્તમાં થિરમિચ્છઈ એટલે સ્થિરતા ઈચ્છતા હો તો, જઈ એટલે જો તમે ચિત્તમ ચિત્તમાં થિરમિચ્છઃ સ્થિરતાને ઈચ્છતા હો તો, તમે તમારા આત્મપરિણામને સ્થિર રાખવા ઈચ્છતા હો તો કોઈ પ્રત્યે કોઈ પણ પદાર્થ પ્રત્યે રાગ ન કરો, દ્વેષ ન કરો, મોહ ન કરો। મા મુજ્જહ મા રજ્જહ મા દુસ્સૈઠનિઠ તેસુ સ્થિરમિચ્છઈ જઈ ચિત્તમ। હવે વિચિત્ત જાણ પ્રસિદ્ધિએ એટલે विचित्त अनेक प्रकार ना ध्यान एटले ध्यान नी सिद्धि माटे शू करवू ते बीजी गाथा में कहे छे। विचित्त ध्यान पसिद्धिए, विचित्त एटले अनेक प्रकार ना ध्यान नी सिद्धि ने माटे शू करवू बीजी गाथा में कहे छे। तो कि पण तीस सोल छप्पण चदु दुगम एकम च जवई जाय परमेठी वाचण अन्नम च गुरुवय सेण। तो तमारे शू करवू? अनेक प्रकारनी ध्याननी सिद्धि करवी होय तो तमारे पण तीस एटले पांत्रीस, पण ने तीस, पण एटले पांच, तीस एटले त्रीस, पांत्रीस अक्षरनो बोल जे परमेष्ठी पदना વાચકને જણાવનાર છે, જણાવનાર જે મંત્ર છે પંચ પરમેષ્ઠી મંત્ર, તે નમો અરિહંતાણમ, નમો સિદ્ધાણમ, નમો આર્યાણમ, નમો વજ્જાયણમ, નમો લોએ સવસાવણમ, આ પાંચ પરમેષ્ઠી પદના 35 અક્ષર થાય છે। એટલે કાં તો આ 35 અક્ષરિયા મંત્રનું ધ્યાન કરો, કાં 16 એટલે નમો અર્થ સિદ્ધાચાર્યોપાધ્યાય સર્વસાધુભ્ય, આ 16 અક્ષરીય મંત્ર, પછી એમ 35-16 પછી 56 છ અને પણ છ એટલે 16-56 અરિહંત સિદ્ધ, આ બે લઈએ તો 6 અક્ષરીઓ મંત્ર થાય, અને પછી 4 પછી અરિહંત, પછી ચદુ એટલે બે તે સિદ્ધ, એગમ એટલે ઓમ, એમ આ જે એમ 35-16-6 અને વળી 5 પણ છે એટલે આ સિયા ઉષા, પાંચી પરમેષ્ઠીનો પહેલો અક્ષર લઈએ તો અરિયંત સિદ્ધનું સી, અસી આ આચાર્યનું આ, ઉપાધ્યનું ઉ, મુનિનો મ, અને અસી આ ઉષા ઉપાધ્યાયનું ઉ અને મુનિનો મ, એ પંચ પરમેષ્ઠીનો આગળનો એક અક્ષર લઈએ તો એ 5 અક્ષરીય મંત્ર થયો। એમ કે છે તમે આ મંત્રનું ધ્યાન કરો, જો તમે
अनेक प्रकारनी ध्यानी सिद्धि ने इच्छता हो तो 35, 16, 56, 14, 5, 4 दुगम एटले 2, एगम एटले 1, च जवई झायड़ एटले जपपूर्वक ध्यान करो। परमिठी वाचयाणम एटले परमेष्टी पदना आ वाचक शब्दों छे। अन्नम च गुरु वये सेणा, अन्नम एटले एथी पण विशेष स्वरूप अथवा आ बधानु विशेष स्वरूप ते गुरु वये सेण, ते गुरुना वचन थी जाणो तमे, एटले आ बधा मंत्रो छे पण गुरु आज्ञाए सिद्धि छे, स्वच्छंदे नहीं। एटले अन्नम च गुरु वये सेण आ छेली लीटी के आनु रहस्य श्री गुरु जाणे छे, એટલે મંત્ર મૂલમ ગુરુ કૃપા, ગુરુની કૃપા એ આપણને યોગ્ય લાગીને જે મંત્ર આપે તેનું તમે ધ્યાન કરો, જપપૂર્વક ધ્યાન કરો, એની જપો, અને પછી એ જ કરતા આત્મા સ્થિરતાને પામશે। આનો અર્થ કૃપાલદેવે લખ્યો છે, જો તમે સ્થિરતા ઈચ્છતા હો તો પ્રિય अथवा अप्रिय वस्तु में मोह न करो, राग न करो, द्वेष न करो। अनेक प्रकारना ध्यान की प्राप्ति ने अर्थे 35, 16, 6, 5, 4, 2, 1 एम परमेष्ठी पदना वाचक है तेनु जपपूर्वक ध्यान करो। विशेष स्वरूप श्री गुरुना उपदेश थी जाणवो योग्य छे। जो तमे तमारा आत्म परिणामों ने स्थिर करवा इच्छता हो, केम के आपणो आत्मा हमेशा संकल्प विकल्पी दुखी छे, कहीं के विचारों चाल्या ज करे, कहीं सारा विचारों चाले तो एने सुख भरूप भासे, सुख थाय, अने कहीं दुखना के कहीं विपरीत कार्य बनी गयो एना विचारों चाले तो दुखरूप लागे। पण नानी तो के बधुं ज दुख छे, सुख के दुख संसार नु शातावेदनी के शातावेदनी विकल्प मात्र दुख छे। तमारा आत्मा ने साचु सुख मेळवा इच्छता हो तो आ चित्त ने नी स्थिरता ना उपायो छे ते करो। ने जो तमे स्थिरता इच्छता हो तो प्रिय अथवा अप्रिय वस्तु में मोह न करो, ले इंद्रियों ना विषयों में, पछी प्रिय होय के अप्रिय होय, जे आपणा कर्म प्रमाणे जे संयोग मळी आवे ते बधामां इष्ट अनिष्ट भाव न करो। प्रिय अथवा अप्रिय वस्तु में मोह न करो, राग न करो, द्वेष न करो। अनेक प्रकारना ध्यानी प्राप्ति ने अर्थे 35 अक्षर पंच परमेष्ठी नमो अरहंतान सिद्धान वगैरह पांचे, पछी 35 नमो सिद्धाचार्योपाध्याय, पछी 6 अरियंत सिद्ध, 5 अक्षरीय मंत्र असिया उषा, 4 अक्षरीय मंत्र अरिहन, 2 अक्षरीय मंत्र सिद्ध अथवा सो ओम ह्रीम सिद्ध अथवा ओम ह्रीम, एक खबर नहीं है मंत्राक्षर छे ओम ह्रीम, ने सिद्ध आम कहू छे एम, अने एक अक्षरीय मंत्र तो ओम ओम तो पंच परमेष्ठी असी आवसा बधा आवी जाय, पण आ हिम हरिम केवी रीतने छे एनी गोठवण ते खबर नथी। एम परमेष्ठी पदना वाचक छे, एटले बधा आ मंत्रो परमेष्ठी पदने ज जणावनारा छे, तेनो जप पूर्वक ध्यान करो। विशेष स्वरूप श्री गुरुना उपदेशथी जाणवो योग्य छे। ए मंत्र छे ते गुप्त रहस्य छे, अने એ ગુપ્ત રીતે કહેવાનો હોય તે મંત્ર કહેવાય, જે જેનું પરિણામ નવાઈ જેવું હોય, ચમત્કારિક હોય, તે શ્રી ગુરુ દ્વારા આપેલો હોય તો જ એ ચમત્કાર થાય છે। એટલે અનેક પ્રકારના ધ્યાનને માટે આ કહ્યું। હવે ધ્યાન ઘણા પ્રકારના, તો તેમાં ખરું ધ્યાન કહ્યું તે કૃપાલદેવ આપણને 416માં પત્રમાં જણાવે છે કે ધ્યાનના ઘણા ઘણા પ્રકાર છે,
એ સર્વમાં શ્રેષ્ઠ એવું તો આત્મા જેમાં મુખ્યપણે વર્તે છે તે ધ્યાન કહેવાય છે. ધ્યાનના પિંડસ ધ્યાન, રૂપસ ધ્યાન, રૂપાતીત ધ્યાન, એવા ધ્યાનના ઘણા પ્રકાર છે. પણ જે સર્વમાં શ્રેષ્ઠ ધ્યાન તો શું, તો કે જેમાં આત્મા મુખ્યપણે વર્તે તે આત્મ ધ્યાન, તે સર્વોત્કૃષ્ટ છે. અને એ જ આત્મ ધ્યાનની પ્રાપ્તિ ઘણું કરીને આત્મજ્ઞાનની પ્રાપ્તિ વિના થતી નથી. આત્મ ધ્યાનની પ્રાપ્તિ તે આત્મજ્ઞાન વિના થતી નથી. એવું જે આત્મજ્ઞાન તે યથાર્થ બોધની પ્રાપ્તિ સિવાય ઉત્પન્ન થતું નથી. એ આત્મધ્યાનની પ્રાપ્તિ થવી તેના પહેલાં આત્મજ્ઞાન જોઈએ. આત્મજ્ઞાન વિના આત્મધ્યાન થઈ શકે નહીં. કોઈ કે હું ધ્યાન કરું તો કે કોનું ધ્યાન કરો, આત્મા જાણ્યો તો કે નહીં તો પછી કોનું ધ્યાન કરો. એટલે કૃપાલદેવે આપણને શું કહ્યું, પહેલાં ઔષધ વિચાર ધ્યાન, સત્પુરુષના વચનોનો વિચાર કરો એ રૂપ ધ્યાન કરો. એ કરતા કરતા વસ્તુ વિચાર અધ્યાવતે મન પામે, વિશ્રામ અને રસ સ્વાદ સુખ ઉપજે અનુભવ યાકોના. એ ધ્યાન કરતા કરતા જ્યારે આત્મજ્ઞાનની પ્રાપ્તિ થશે ત્યારે યથાર્થ આત્માનું ધ્યાન થશે. ત્યાં સુધી તો બધી કલ્પના છે. એટલે આત્મજ્ઞાન તે યથાર્થ બોધની પ્રાપ્તિ સિવાય ઉત્પન્ન થતું નથી. એ યથાર્થ બોધની પ્રાપ્તિ ઘણું કરીને, ક્રમે કરીને ઘણા જીવોને થાય છે. અને તેનો મુખ્ય માર્ગ તે બોધ સ્વરૂપ એવા જ્ઞાની પુરુષનો આશ્રય કે સંગ અને તેને વિશે બહુમાન પ્રેમ એ છે કે યથાર્થ બોધ સિવાય તો આત્મજ્ઞાન થાય નહીં. અને યથાર્થ બોધની પ્રાપ્તિ પણ ઘણા લાંબા કાળે થાય છે, એને ક્રમે કરીને એ વાત સમજાય છે. અને તેનો પણ મુખ્ય માર્ગ તો બોધ સ્વરૂપ, જ્ઞાન સ્વરૂપ એવા જ્ઞાની પુરુષનો જ આશ્રિત સંગ કરે તો જ એને યથાર્થ આત્મા સંબંધીનું જ્ઞાન થાય છે. અને એના માટે એ જ્ઞાની પુરુષનો આશ્રય કે સંગ અને તેને વિશે બહુમાન પ્રેમ એ જ. સત્પુરુષ જ જેટલું બહુમાન હશે, એમના પ્રત્યે સાચો પ્રેમ હશે, તેટલી જ તેની વાત આપણા હૃદયમાં માન્ય થશે, જીવનમાં ઉતરશે, તો જ આત્મજ્ઞાન થશે. જ્ઞાની પુરુષનો તેવો સંગ જીવને અનંત કાળમાં ઘણી વાર થઈ ગયો છે, તથાપિ આ પુરુષ જ્ઞાની છે, માટે હવે તેનો આશ્રય ગ્રહણ કરવો એ જ કર્તવ્ય છે, એમ જીવને આવ્યું નથી. પૂર્વે અનંત કાળથી આપણો આત્મા પરિભ્રમણ કરે તો કે આ ભવમાં જ આપણને જ્ઞાની પુરુષનો સમાગમ થયો એવું નથી. પૂર્વે પણ અનેક વાર થયેલો છે, પણ થયા પછી પણ એને આ સાચા આત્મજ્ઞાની પુરુષ છે, મારે માટે એની આજ્ઞા મારે માન્ય કરવી જોઈએ, એનો આશ્રય લઈને કે તેમ વર્તવું જોઈએ, એ હજુ સુધી આવ્યું નથી. માટે હવે તેનો આશ્રય ગ્રહણ કરવો એ જ કર્તવ્ય છે, એમ જીવને આવ્યું નથી. અને તે જ કારણ જીવને પરિભ્રમણનું થયું છે એમ અમને તો દ્રઢ કરીને લાગે છે. અમને તો દ્રઢ કરીને એમ લાગે કે આ જીવને જ્ઞાની મળે તો પણ એ જ્ઞાનીને જ્ઞાની માની, અર્થાત ગુરુ તરીકે માની, અને એની આજ્ઞા આ જીવ પાસતો જ નથી. સારું સારું કહીને ચાલ્યો જવાથી કાર્યસિદ્ધિ ન થાય, તે પ્રમાણે એનો જીવનમાં પલટો લાવે તો સિદ્ધિ પ્રાપ્ત થાય. એટલે કે છે એવા અનેક પ્રકારની ધ્યાનની પ્રાપ્તિને અર્થે આપણે બધામાં આત્મધ્યાન એ શ્રેષ્ઠ છે. એ કેમ પ્રાપ્ત થાય એનો જ ઉપાય કરવો જોઈએ. એટલે એ પ્રાપ્તિને અર્થે 35, 16, 6, 5, 4, 2 અને 1 એમ પરમેશ્વરી પદના વાચક છે તેનું જપપૂર્વક ધ્યાન કરો. વિશેષ સ્વરૂપ શ્રી ગુરુના ઉપદેશથી જાણવું યોગ્ય છે. વિશેષ સ્વરૂપ ગુરુઓ જે આપણને મંત્ર આપે તે બધા કરતા વિશેષ છે, કેમ કે વર્તમાન જીવની પરિણતિ જોઈ, ભાવ જોઈ, અને એ સમયમાં એને શું કરવું જોઈએ એ વર્તમાનના જ્ઞાની પુરુષ વિશેષ જાણે છે.
જેમ નાડીવેદ આપણી નાડ જોઈને જે દવા આપે અને એક શાસ્ત્રોમાં બધું લખેલું હોય તેમાંથી આપણે જોઈને દવા કરીએ એમાં ઘણો અંતર છે. જો બધું શાસ્ત્રોમાં વાંચીને જ રોગ નિર્મૂળ થઈ જતો હોય તો પછી આ વેદોની કંઈ જરૂર નથી. બધા રોગીઓ ચોપડામાં છે, તાવની આ દવા, માથાની આ દવા, પેટની આ દવા, પણ એમાં તો 17 પ્રકાર હોય. એ કઈ દવા કોને કયા વખતે લાગુ પડે એમ આપણા આત્માને વર્તમાન સમયમાં કયો રોગ વિશેષ બળવાન છે તો એની કઈ જાતની દવા હોવી જોઈએ, કેટલા પ્રમાણમાં હોવી જોઈએ એ વર્તમાન જ્ઞાની પુરુષ જાણી શકે. એટલે આપણા માટે આ કાળમાં જે કૃપાળુ દેવે જે મંત્ર આપ્યો, સહજ આત્મ સ્વરૂપ પરમ ગુરુ, એ આપણા માટે વિશેષ યોગ્ય છે. તેથી કંઈ બીજા બધા મંત્રો ખોટા છે એમ નથી. કૃપાલદેવે પોતે જ એમ કહ્યું કે નવકાર મહાપદને સમરો નહીં એ સમાન શું મંત્ર કહો, ભજીને ભગવંત ભવંત લો. તેમ આ મંત્ર આપણને ટૂંકો આપણા જીવોની બુદ્ધિની યોગ્યતા કે સમયનો ભાવ જે કંઈ પણ જોઈને આપ્યો છે તે પણ એ પરમેષ્ઠી પદનું જ વાચક છે. એમાં પણ કૃપાળદેવે પરમ ગુરુ શબ્દ લઈને આ પંચ પરમેષ્ઠી લઈ લીધા, વંદો પાંચો પરમ ગુરુ પંચ પરમેષ્ઠી, અને તેમનું શુદ્ધ સહજાત્મ સ્વરૂપ એ આપણને ધ્યાનમાં લાવ્યું કે સહજ આત્મ સ્વરૂપ પરમ ગુરુ એ પંચ પરમેષ્ઠી. નવકાર મંત્રમાં નમો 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 5 વાર આવે, શા માટે આવે, એ શા માટે નમસ્કાર કરવા યોગ્ય છે તો કે બધા સહજ આત્મ સ્વરૂપને પામેલા પુરુષો છે માટે નમો. સહજ એટલે સ્વાભાવિક, આત્મ સ્વરૂપને પામેલા છે, પોતાના શુદ્ધ આત્મ સ્વરૂપને પામેલા પુરુષો હોવાથી તે નમસ્કાર કરવાને લાયક છે. અને એવો જ પાછો કે તું છો, આપણને એનું ધ્યાન કેમ આપ્યું? એ પંચ પરમેશથી ભલે ને શુદ્ધ આત્મ સ્વરૂપને પામ્યા, મુક્તિને પામ્યા, પણ મને એથી શું ફાયદો? ત્યારે મહાપુરુષો કે તું પણ એ જાતનો જ છું, એ પંચ પરમેષ્ઠીની જાતનો જ છું, પણ તું તારી જાતને ભૂલી ગયો છું, એટલે તું હવે યાદ કર કે સહજ આત્મ સ્વરૂપ હું પણ છું નિશ્ચયને. કેવો? પરમગુરુ જેવો, પંચ પરમેષ્ઠી જેવો. એમ વારંવાર આપણો આત્મા જો એનું ધ્યાન કરે તો એને જે પોતાનું વાસ્તવિક સ્વરૂપ છે એ શ્રદ્ધાનમાં આવે. મિથ્યાત્વ માગ આપે, દર્શનમાં મંદ થાય કે એને આ પોતાના સ્વરૂપનું ભાન થાય કે હો હું પરમાત્મા જેવો સહજાત્મ સ્વરૂપ, તો એ સ્વરૂપ કેવી રીતે પ્રગટે? એટલે કે હું પરમાત્મા બની શકું તો તેનો ઉપાય શું? પણ એ ભાવ પહેલાં દ્રઢ થાય કે હું પણ પરમાત્મા છું તો પછી કેવી રીતે સ્વરૂપ પ્રગટે એનો ઉપાય શોધે. પણ પહેલાં હું પણ પંચ પરમેશ્વરી જેવો છું એ વાત જ્યાં સુધી દ્રઢ ન થાય, શ્રદ્ધાનમાં ન બેસે, ત્યાં સુધી ઉપાય ક્યાંથી મેળવે? જેમ કે એક વ્યક્તિને એવું થાય કે હું પણ કરોડપતિ બની શકું, એમ કોઈ આપણને કહે, કોઈ બીજો કરોડપતિ કહે તું પણ બની શકે, તો હું બની શકું? હું તો લખપતિ નથી. તો કે બની શકે, જો આ ઉપાય છે તો પછી હું બની શકું. એ વાત બેસે તો કે ઉપાય બતાવો કેવી રીતે બની શકું? તો કે ભાઈ જો આ લાઈન છે, આ પ્રમાણે તું કર, હું પણ તારા જેવો જ હતો, પહેલાં હું તો લખપતિ નહોતો, તારા જેવો, તાથી પદાર્થથી પણ મારી પાસે કંઈ નહોતું, પણ આ પ્રમાણે પુરુષાર્થ કરવાથી આ લાઈન એમ થઈ ગયો, તેમ તું પણ કર તો તું બનીશ. તો એ વાત શ્રદ્ધાનમાં બેસે ને એ નિમિત્તે એના પુરુષાર્થ કરે તો તે પામે. તેમ અહીંયા નાની પુરુષો એમ કહે છે કે અમે ભગવાન અરિહંતનું જે શુદ્ધ સ્વરૂપ એ પામ્યા છીએ. કૃપાલ કે અમે પામ્યા છીએ, અમે પરમાત્મા સ્વરૂપ થયા છીએ, તો એ પરમાત્મા સ્વરૂપ થવાનો શું માર્ગ એ તને બતાવીએ છીએ. હવે તું પણ તે માર્ગે ચાલે તો તું પણ પરમાત્મા બની જાય. એટલે આપણને જો વિશ્વાસ આવે અને એ કહે તેમ કરીએ તો તે સ્થિતિ આપણી પણ જરૂર થાય. એટલે અહીંયા કહ્યું માં મુજ્જહ આ ઉપાય આત્મ સ્વરૂપ પ્રાપ્તિનો. પહેલાં તો સ્વરૂપની શ્રદ્ધા, અને અહીંયા ઉપાય બતાવ્યો કે કોઈ પ્રત્યે રાગ કરો નહીં, દ્વેષ પણ કરો નહીં, મોહ પણ કરો નહીં,
तो तमाए पोताना सहज आत्म स्वरूप ने अवश्य पामशो। मां मुज्जह मां रज्जह मां दुस्सह इठ निठ थेसु थिरमिच्छ जई चित्तम विचित झाण पसिद्धिये। पण तीस सोल छप्पण चदु दुग मेघम च जवई झाया परमिठी वाचयाणम परमिष्ठी वाचयाणम अन्नम च गुरु वयसेण। यदि विशेष गुरुनी आज्ञा थी जाण। पछी द्रव्य संग्रहनी एक गाथा नीचे लखे छे, ए ऊपर नी पण कदाच द्रव्य संग्रहनी जासे। हाँ, केम के नीचे द्रव्य संग्रह एम लख्यू छे, पेली 49 50 ने 56 એટલે પેલી પણ કદાચ દ્રવ્ય સંગ્રહની જશે। જમ કિંચી બી ચિંતિન તો નિરીહ વિત્તિ હવે જદા સાહુ લધુણયા એયતમ તદાહુ તમ તસ્સ નિચયમ જાણમ દ્રવ્ય સંગ્રહ। જમ કિંચિમ બી જે કંઈ પણ ચિંતન તો જે કંઈ પણ તું ચિંતવન કરે છે ત્યારે નિહી નિરીહ વિત્તિ કે તે એટલે નિરીહ ઈરીહ એટલે ઈચ્છા રહિત ભણે। જો કંઈ પણ તું ચિંતવન કરે ત્યારે ઈચ્છા રહિતપણે થઈને જદા સાહુ જ્યારે સાહુ સાહુ એટલે સાધુ જ્યારે સાધુ ઈચ્છા રહિતપણે કંઈ પણ ચિંતવન કરે છે ઈચ્છા રહિતપણે નિષ્પ્રભાવે લધુણે એયત્તમ લધુણે એટલે પ્રાપ્ત કરે એયત્તમ એટલે એકાગ્રતાને નિષ્પ્રબુદ્ધિ રાખી કંઈ પણ વેળવવાની કામના વગર ઈચ્છા રહિતપણે સાધુ જ્યારે કંઈ પણ ચિંતવન કરે ત્યારે તે એકાગ્રતાને મેળવે છે। તદાહુ તે ત્યારે આહુ આહુ એટલે આચાર્ય કહે છે તસ્સમ તમ તસ્સ નિચયમ જાણમ ત્યારે તે ધ્યાનને મુનિયો નિશ્ચય ધ્યાન કહે છે। આ ખરું ધ્યાન નિષ્પ્રવૃત્તિથી ચિત્તવૃત્તિ એકાગ્ર કરી અને જે પુરુષો ધ્યાન કરે છે તેને પરમ પુરુષો જ્ઞાની પુરુષો નિશ્ચય ધ્યાન કહે છે। ધ્યાન અર્થ ધ્યાનમાં એકાગ્ર વૃત્તિ રાખીને એટલે કે ધ્યાનમાં તન્મય થઈને સાધુ નિષ્પ્રવૃત્તિવાન અર્થાત સર્વ પ્રકારની ઈચ્છા રહિત થાય તેને પરમ પુરુષો નિશ્ચય ધ્યાન કહે છે। એટલે કે નિષ્પ્રવૃત્તિથી વસ્તુનું ચિંતવન કરવું તે નિશ્ચય ધ્યાન છે, કંઈ પણ મેળવવાની કામના વગર માત્ર આત્માર્થે। આ પ્રમાણે આ પત્રાંક પણ પૂરો થયો।